રુદ્રદત્ત, આજે હું તને ધૂળ ચટાવીને જ રહીશ, એ જ જમીન પર, જે જમીન પર મારા ખભા ક્યારેય નમ્યા જ નથી અને આજે પણ નહીં નમે. હું કોઈ રાજાનો નોકર નથી કે કોઈ સાધુનો ભક્ત નથી. હું પહેલવાન છું અને ખોટા ખેલ હું રમતો નથી. રુદ્રદત્ત, તારી બધી જ વાંકી કરતૂતો વિશે મને જાણ છે અને આજે આ ભૈરવનાથ તેનું પતન લાવીને જ રહેશે. રુદ્રદત્ત પુરોહિત, તને શું લાગ્યું કે ભૈરવનાથ ગામ છોડીને જતો રહ્યો, પાછો ક્યારેય નહીં આવે? યાદ રાખજે, ભાળ ગમે તેટલી જૂની હોય પણ એ તીવ્ર અને જીવંત હોય છે. તેને તારા મિત્રોએ મારું અપમાન કર્યું, આખા ગામ વચ્ચે મારું માથું નમાવ્યું, પણ તું એ ના ભૂલતો કે આજ ખંડેરોમાં ઉગેલું હું વૃક્ષ છું, જેનું મૂળ ક્યારેય તૂટે નહીં અને જેની તબિયત ક્યારેય વળે નહીં, અને જેના રક્તમાં જ ગુસ્સો ભર્યો હોય એ શાંતિથી જીવી જ ના શકે. અને હું તમારો બદલો લેવા જ જીવું છું. ભૈરવનાથનો પડછાયો જ્યાં પડે ને ત્યાં લોકોના સપના સળગી જાય છે. તું શું સમજે છે કે હું તને જીવતો જવા દઈશ? તે મારું અપમાન કરીને બહુ મોટી ભૂલ કરી છે અને હું મારો અપમાનનો બદલો લઈને જ રહીશ.